लांबा विराम बाद अमदावाद में मेघमहेर। शहर पश्चिम विस्तार में धोधमार वरसाद सेटेलाय। जोधपुर एसटी हाईवे सहित विस्तारों में वरसाद। कड़ा डिपांग वादळों वच्चे वरसी रहे वरसाद की विजिबिलिटी घटी। कटलोड़िया अनेशा श्रीनगर में वरसाद बाद हालाकी सर्जाई। कोटरसा में पानी भराई जता वाहनों डूबिया तो राहदारी वरसादी पानी में पसार थवा मजबूर बनया। मुख्य मार्गो पर ट्राफिक जाम थता लोग हैरान थवानो भारो आव्यो। अमदावादना कटलोड़िया विस्तार में खाबको वरसाद। चांदोड़िया सर्कल थी सुरधारा सर्कल सुधीना मार्ग पर पानी भराई गया। सामान्य वरसाद में पानी भरावाने कारणे लोग मुश्किल में मुकाया। दुकानों बहार पार्क करेला वाहनों पानी में गरकाव थया होय तेवा दृश्यो सामे आव्या। अमदावाद में वरसाद बाद पानीनो निकाल न थता जळभराव थया। नीचावाड़ा अनेक विस्तारों में भराई गया वरसादी पानी। पारेड़ीना गौतमबाग सोसायटी पासेना रोड पर भराया पानी। वाहन चालकों वरसादी पानी में निकलवा मजबूर। अमदावाद में वरसाद ने कारण सामान्य जनजीवन असर पहुंची। कटोड़िया में पानी भरावा ने कारण ठेर ठेर ट्राफिक जाम सर्जायो। शाळाए थी छूटेला बाळको अने तेमना वालीओ वरसाद वच्चे फसाया। ट्राफिक में फसावाने कारण लोकोने परेशानी थई। अमदावाद शहर पारण विस्तार में पण खाबक्यो वरसाद। आकाश में वादळों घेराया बाद वरसादी माहौल छवायो। लांबा विराम बाद वरसादथी शहेरीजनोए बफारथी राहत अनुभवी। हवामान विभाग द्वारा वरसादी कराई हती आगाही। अमदावादना विशाला नारोल हाईवे पर वरसाद पड़ो। वातावरण में आवेला पलटा बाद धोधमार वरसाद खाबक्यो। भारे वरसाद ने कारण हाईवे पर विजिबिलिटी घटी। अचानक वरसेला वरसाद ने कारण लोग भींजाया। डारणपुरा एसी छ रस्ता पास पानी भराई गया। वरसाद कारण शहर मार्गो पर नदी जेवा दृश्य जोवा मळ्या। 132 फूट रिंग रोड पर वरसादी पानी कारण शहेरीजनो मुश्किल में मुकाया। मुख्य मार्ग पर पानी भरावाने कारण वाहनों अधवच्चे जटवाया। धोधमार वरसाद बाद अमदावाद शहर में ट्राफिक जाम सर्जाओ। परिवर गार्डन थी सीएन सर्कल सुधी चक्काजाम ना दृश्य जोवा मळ्या। पानी भरावाने कारणे अने वरसाद बंद थया बाद लोको बहार निकलता ट्राफिक जाम सर्जाओ। चार रस्ता पर वाहनों अटवाता लांबी कतारो लागी। अमदावाद शहर में सौथी वधु चांदखेड़ा वरसाद पड़ो। चांदखेड़ा में 2 इंच वरसाद नोंधायो। जयरे वासणा बेरेज में 1.5 इंच। उस्मानपुरा जुहापुरा में 1-1 इंच। हवामान विभागे आगामी 5 दिवस राज्य में घरी वरसाद की आगाही। दक्षिण गुजरात उत्तर गुजरात में पूर्व मध्य गुजरात में भारे थी अति भारे वरसाद की वकी। वरसाद अंगे हवामान विभाग की आगाही। आज अमदावाद और गांधीनगर में भारे वरसाद की आगाही। सौराष्ट्र में 48 कलाक बाद वरसाद जोर वच्चे 24-28 ऑगस्टे सौराष्ट्र में भारे थी अति भारे वरसाद की आगाही। राज्य में वरसाद वधु एक राउंड की संभावना। हवामान निष्णात परेश गोस्वामी 3 दिवस भारे वरसाद की आगाही करी। अरबी समुद्र और बंगाल की खाड़ी में 2 वरसादी सीस्टम सक्रिय थी। आगामी दिवसों में राज्य में पड़ सके धोधमार वरसाद। ऑगस्टना छेल्ला अठवाडिया में भारे वरसाद की शक्यता। दक्षिण गुजरात और सौराष्ट्र कांठा विस्तारों में धोधमार वरसाद अनुमान। उपरांत कच्छ उत्तर गुजरात और मध्य गुजरात में भारे वरसाद की संभावना। भरूच डुम्मस की चादर तड़े ढंकायो। वेली सवारे नर्मदा नदी पट ने पूर्जा बंदर विस्तार में गाढ़ धुम्मस आवरण जोवा मळ्यु। रस्ताओ पर विजिबिलिटी में घटाड़ो थयो। बुधवार अंकलेश्वर में आज प्रकारे स्थिति जोवा मळी हती। सूरत शहर पुलिस एक्शन बोर्ड में अडाजन पुलिस द्वारा माथापारे शख्सों सर्कस काढवामां आव्युं। लोकोमां रॉफ जमावा करता भाईगीरी। पुलिसे भाईगीरीनो खौफ उतारवा जाहेरमां सर्कस काढ्युं। सूरत शहर लिंबायत विस्तार में 2 दिवस पहला जाहिर में चप्पू ले धवाल बचावना शख्सों सामे कार्यवाही। पुलिस 3 शख्सों की धरपकड़ करी। जे जगह आतंक मचाव्यो तो ते जगह सर्कस काढ्यो। राजकोट जेतपुर में पुलिस की खोटी ओळख आपना शख्स झड़पायो। फरियादी ने जेतपुर सीटी पीआई और पीआई नो राइटर बोलू छू तेवुं कही ओळख आपना झड़पायो। फरियादी ने फोन करी व्याजे रूपया आपो छू तेवुं कही पुलिस स्टेशन बोलाव्यु। लोकोने डरावी धमकावी पैसा उघराव्यो।
વલસાડના ભીલપુડી ગામમાં ગ્રામજનોએ કરિયાણાની દુકાનમાં દરોડા પાડ્યા. દુકાનમાં એક્સપાયરી ડેટવાળો સામાન મળતો હોવાથી દરોડા. દુકાનમાંથી તેલ લોટ સહિતનો એક્સપાયરી ડેટવાળો સામાન મળી આવ્યો. ગ્રામજનોએ અગાઉ પણ દુકાનદારની ચેતવણી આપી હતી. અમરેલીના ધારીના ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આંટા ફેરા. અમરેલી સ્ટેટ હાઈવે પર એક સાથે સાત સિંહની લટાર. છતડીયા ગામના પાટિયા પાસે સિંહની લટારથી લોકોમાં ભય. સાત સિંહોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. અમદાવાદમાં વિદ્યાર્થીઓના અભાવે શહેરની 25 શાળાઓ બંધ. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળા બંધ કરવાનો નિર્ણય. સીબીએસઈનો ક્રેઝ વધતા ગુજરાત બોર્ડની શાળામાં વિદ્યાર્થીઓનો અભાવ. છેલ્લા 3 વર્ષથી બાળકો ન મળતા શાળાને લાગ્યા તાળા. વડોદરાની નારાયણ વિદ્યાલયમાં દિવાલ પડવાની ઘટના. બાળકોને શાળામાં અભ્યાસ બંધ કરવામાં આવ્યો. વાલીઓએ બાળકોના એલસીની સ્કૂલ સંચાલકો પાસે માંગણી કરી. છેલ્લા 3 દિવસથી વાલીઓની રજૂઆત. સંચાલકો એલસી ન આપતા વાલીઓ કમિશનર કચેરી પહોંચી કરી રજૂઆત. વડોદરામાં સતત ગેરહાજર રહેતા 9 શિક્ષકો સામે કાર્યવાહી. જિલ્લા પંચાયત હસ્તકની સ્કૂલમાંથી 9 શિક્ષકોને નોકરી પરથી કાઢી મુકાયા. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ અગાઉ નોટિસ આપી હોવા છતાં એકેય શિક્ષકે સ્પષ્ટતા કરી ન હતી. પાદરાના 4, કરજણના 4 અને વડોદરા તાલુકાના 1 શિક્ષકને બરતરફ કરાયા. રાજકોટ લોકમેળાની એસઓપીને લઈ જીવીડાના અહેવાલની અસર. એસઓપીની રચના બાદ પણ મેળામાં લોકસુરક્ષા મુદ્દે આંખ આડા કાન કરવાનો થયો હતો ખુલાસો. એસઓપીના પાલન મુદ્દે તંત્રએ અપનાવ્યું સખ્ત વલણ. રાઈડ સ્થારકોને સ્પષ્ટ નિર્દેશ. કોઈપણ પ્રકારની બાંધછોડ કરવામાં નહીં આવે. સુરતમાં 30 બાળકોને એલસી આપી દેવા મામલે ટીવીડાના અહેવાલની અસર થઈ. શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ 398 શાળાના આચાર્યને બરતરફ કરવા આદેશ કર્યો. ઉપરાંત સીઆરસીના 3 સભ્યોને અપાઈ નોટિસ. પ્રિન્સિપાલે યોગ્ય કારણ વગર જ એલસી આપી દીધાનો હતો આક્ષેપ. ટીવીડાના દ્વારા અહેવાલ પ્રસારિત થતાં શિક્ષણ વિભાગની કાર્યવાહી. થોડા દિવસ પહેલા દાહોદના મોટી કેઆરની ગામ ની સરકારી સસ્તા અનાજની દુકાનેથી ચોરી થયેલા અનાજનો જથ્થો રાખનાર પિતા પુત્ર ઝડપાયા. અનાજની દુકાનમાંથી ગરીબોના અનાજની થઈ હતી ચોરી. ગોડાઉનમાંથી 68 બોરી ઘઉં અને 2 બોરી ચોખાનો મુદ્દાભાર ઝડપી તપાસ. દેવભૂમિ દ્વારકાના બેટ દ્વારકા સરકારી પાર્કિંગમાં પાલિકા હવેથી પાર્કિંગ ચાર્જ વસૂલશે. કાર માટે 30, મિની બસ ટેમ્પો માટે 50 રૂપિયા, જ્યારે બસ ટ્રકના પાર્કિંગ માટે 100 રૂપિયાનો દર. દ્વારકામાં વિકાસના કામોની જાહેરાત બાદ પૈસા વસૂલવા તંત્ર મેદાને. રાજ્ય પુરવઠા વિભાગનું ઓનલાઈન સર્વર ઠપ થતા હાલાકી. ટેકનિકલ એરરના કારણે વિતરણ વ્યવસ્થા ખોરંભી ચડી. 7 આઠમના તહેવારોને લઈ લોકોની ભીડ ઉમટે છે તેવા સમયે સર્વરના ધાંધ્યાને કારણે મુશ્કેલી સર્જાય. સર્વરની સમસ્યાનું નિરાકરણ ન આવતા લોકોમાં ભારોભાર રોષ ફેલાયો. રાજકોટના ધોરાજીમાં ઉબડખાબડ રસ્તા મુદ્દે ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયો. વરસાદ બાદ બિસ્મા રસ્તા મુદ્દે કોંગ્રેસે પોસ્ટર લગાવી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો તો પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ તંત્ર પર નિશાન સાધ્યું. કામરેજને મહાનગરપાલિકામાં સમાવેશ કરવા માટે લોકોની રજૂઆત. તમામ કામકાજ ગ્રામ પંચાયત હસ્તક થતા હોવાથી વિકાસ થતો ન હોવાની સ્થાનિકોની રજૂઆત. કલેક્ટર આવેદનપત્ર આપી સ્થાનિકોને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરાઈ. સુરતના હીરા બજારમાં મંદિરનું ગ્રહણ લાગતા કોંગ્રેસે ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર આપ્યું. છૂટા કરેલા રત્નકલાકારોને પરત લેવા આર્થિક પેકેજ આપવું, રત્નકલાકારોનું સર્વે કરી બાળકો અને ઘરખર્ચ માટે વ્યવસ્થા કરી આપવા સહિતની માંગણી કોંગ્રેસે ડાયમંડ એસોસિએશનને અરજી કરી સરકાર પાસે કરી વિવિધ માંગ. વિધાનસભા ગૃહમાં બીજા દિવસે કોંગ્રેસનો ઉપાડો. ટૂંકી મુદતના પ્રશ્ન મુદ્દે નારાજગી વ્યક્ત કર્યા બાદ ગૃહમાંથી વોકઆઉટ કર્યું. ટૂંકી મુદતમાં માત્ર 2 જ પ્રશ્નો દાખલ કરવા મુદ્દે વિપક્ષે નારાજગી વ્યક્ત કરી. કોંગ્રેસના 12 પ્રશ્નોમાંથી એક પણ પ્રશ્ન ન લેવા હોવાની કોંગ્રેસની ફરિયાદ. કોંગ્રેસ ધારાસભ્યોને 1 દિવસ માટે ગૃહમાંથી કરાયા સસ્પેન્ડ. કોંગ્રેસની ન્યાયયાત્રા 13મા દિવસે અમદાવાદ પહોંચી. આવતીકાલે ન્યાયયાત્રાનું અમદાવાદમાં સમાપન. ન્યાયયાત્રામાં મોટા નેતાઓએ આવવાનું ટાળ્યું. યાત્રાની જાહેરાત સમયે રાહુલ ગાંધીને આમંત્રણ અપાયું હતું. યાત્રાનું સમાપન ગાંધીનગરના બદલે અમદાવાદમાં કરાયું.
વડોદરા દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળના ગુનામાં ફરાર થયેલો આરોપી સકંજામાં 20 વર્ષની સજા ભોગવી રહેલા અને પેરોલ રજા પરથી બારોબાર ફરાર થયેલા આરોપીને ગાંધીનગર જિલ્લામાંથી શોધી કઢાયો. ભાવનગરમાં પત્નીના મૃત્યુ બાદ ન્યાય ન મળતા પતિ કર્યો આપઘાત. બહુવા ખાનગી હોસ્પિટલમાં 2 દિવસ પહેલા મહિલાનું થયું હતું મોત. અભોષણ સમયે ડોક્ટરની બેદરકારીથી મોતનો આક્ષેપ. પરિવારે ડોક્ટર સામે કાર્યવાહી કરવા પોલીસને આવેદનપત્ર આપ્યું હતું પરંતુ ન્યાય ન મળતા પતિએ પણ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. સુરતના ખાંભરેજમાંથી વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપાય. વિહાન કાંબે પાસેથી એલસીબીની ટીમે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. 9.31 લાખના દારૂ સહિત કુલ 14 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. જોકે ટ્રક ચાલક ભાગી જતા પોલીસ કામગીરી પર અનેક સવાલ સર્જાયા. સુરત ગામે એલસીબી પોલીસે ઓલપાડના સરોલ ગામે દરોડા પાડ્યા. પોલીસે ફાર્મ હાઉસમાંથી એક મહિલા સહિત અન્ય 9 જુગારીઓને ઝડપી પાડ્યા. રોકડ રકમ, મોબાઈલ અને કાર મળી કુલ 14 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી શરૂ કરી. વડોદરામાં વધુ એક કોન્ટ્રાક્ટર ઉકારસ્થાન સામે આવ્યું. સરદાર માર્કેટની ઇમારત ઉતારતા ગેસ લાઇન ડેમેજ થઈ, જેના કારણે 2500 ગૃહિણીઓ ગેસ વિનાની રહી. જન્મરણની નોંધણીની કચેરી જર્જરિત થતા તેને ખસેડવાની કામગીરી દરમિયાન બનાવ બન્યો. સુરતમાં 2.47 કરોડની છેતરપિંડી કરનાર મુખ્ય સૂત્રધારની ધરપકડ. સુરત ઇકો સેલ પોલીસે આરોપીની ઓડિશાની જેલમાંથી ટ્રાન્સફર વોરંટની ધરપકડ કરી. 2% નફાની લાલચે જિયાઝુર સૈયદે 2.47 કરોડ ચાઉં કર્યા. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા. શક્તિપીઠ બહુચરાજીમાં નવીન મંદિરનું આવતીકાલે મુખ્યપ્રધાનના હસ્તે ખાતમુહૂર્ત. 86.1 ફૂટ ઊંચા નવીન બહુચરાજી મંદિરનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખાતમુહૂર્ત થશે. પ્રથમ ફેઝમાં 80 કરોડના ખર્ચે મંદિર નિર્માણ બાદ અને વિકાસની કામગીરી હાથ ધરાશે. સોમનાથ દ્વારકા અને પાવાગઢની જેમ નવેસરથી મંદિરનો વિકાસ કરાશે. રાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે ગુજરાત રાજ્યના પ્રવાસે પધારશે. ગાંધીનગર અને અમદાવાદમાં આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને સંબોધિત કરશે. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીમાં આયોજિત એક સંમેલનમાં પણ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપશે.